નમસ્કાર મિત્રો, હું છું નકુમ અશોક. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરશું ખેડૂતો માટેની નવી યોજના ટ્રેક્ટર માઉન્ટેડ સ્પેયર. આ યોજનાની અંદર રૂપિયા 63,000ની સહાય મળવાને પાત્ર થશે. આ સહાય કોને કોને મળશે, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી હવે આપણે મેળવીએ. મિત્રો, હજી સુધી જો તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ બટન દબાવી દેજો. ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટેડ સ્પેયર. હાલ મિત્રો, આ યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ જ છે. આ ખેડૂતની પોર્ટલ ઉપર જઈને તમે ફોર્મ ભરી શકો છો. મળવાપાત્ર સહાયમાં વાત કરીએ તો સામાન્ય ખેડૂતને ખર્ચના 50% કે મહત્તમ રૂપિયા 63,000 જે બંનેમાંથી ઓછું હશે તે સહાય મળવાને પાત્ર થશે. આ યોજનાની અંદર જે સામાન્ય ખેડૂતો માટે યુનિટ કોસ્ટ છે તે રૂપિયા 1,26,000 રહેશે. મિત્રો, ટ્રેક્ટર માઉન્ટેડ સ્પેયર છે તે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખર્ચના 50% કે મહત્તમ રૂપિયા 63,000ની સહાય મળવાને પાત્ર થશે. જેમાં યુનિટ કોસ્ટની રકમ છે તે પણ 1,26,000 રહેશે. ટ્રેક્ટર માઉન્ટેડ સ્પેયર છે જે અનુસૂચિત જાતિના ખેડૂતો માટે ખર્ચના 50% કે મહત્તમ રૂપિયા 63,000ની સહાય મળવાને પાત્ર થશે. જેમાં યુનિટ કોસ્ટની રકમ છે તે રૂપિયા 1,26,000 રહેશે. આ યોજના માટે તમારે ફોર્મ ક્યાં ભરવાનું રહેશે અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, આ યોજનાની અંદર આ ખેડૂતની જે વેબસાઇટ આપેલી છે તેના પર તમારે જઈને ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરવા માટેની જે છેલ્લી તારીખ છે તે 30/11/2020 છે. યોજનાની અંદર કોઈ પણ ક્વેરી જણાય તો અહીં જે હેલ્પલાઇન નંબર આપેલો છે તેના પર તમે કોલ કરી શકો છો, જેમનો નંબર છે 1800-180-1551 પર તમે કોલ કરી શકો છો. ખરીદી ક્યાંથી કરવાની રહેશે? મિત્રો, ટ્રેક્ટર માઉન્ટેડ સ્પેયર છે જેની ખરીદી ક્યાંથી કરવાની રહેશે? ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી જઈને તમારે ખરીદી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીં જે ઓફિશિયલી વેબસાઇટ આપેલી છે આ ખેડૂતની, જેના પર તમે લોગિન થઈ શકો છો. સાથોસાથ અમારી જે ટેલિગ્રામ ચેનલ આપેલી છે તેમાં પણ તમે જોડાઈ શકો છો, જેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. મિત્રો, ખેડૂતો માટેની તમામ અને ગુજરાત સરકારની તમામ યોજના માટે અમારી ચેનલ આજે જ સબસ્ક્રાઇબ કરી બેલ બટન દબાવી દેજો. ધન્યવાદ.